So here I have shown linkages of a crank and slotted lever mechanism, in which you can observe the motion. I'll start the animation, and you can see this piston, or you can say cutting tool, is moving forward with a slower velocity and coming back again with a higher velocity. So you can say it is moving forward at slower rate and returning quickly. So this mechanism is also known as quick return mechanism. That is why known as quick return mechanism. So linkage is consists of this yellow color linkage is a crank which is rotating. This blue color linkage is a slotted lever. Okay, જે આપણે મશીનમાં જોયું કે એક લીવર હતું એની અંદર સ્લોટ પાડેલો હતો અને સ્લોટની અંદર આ જે રેડ કલરનું પિસ્ટન છે તે મૂવ થતું હતું. એન્ડ ધીસ બ્લેક કલર લિંકેજ ઇઝ કનેક્ટિંગ રોડ વિચ ઇઝ કનેક્ટિંગ ધીસ સ્લોટેડ લીવર વિથ કટિંગ ટૂલ યુ કેન સી. સો મોશન ગોઝ લાઈક ધીસ. ધીસ પોઈન્ટ પી ઇઝ ઓન ક્રેન્ક. Or you can say point P is a slider which is connected with crank, and this point Q is a reference point on this slotted lever. આ જે સ્લોટેડ લીવર છે બ્લુ કલરની લિંક એની ઉપર એક કોઈ પોઈન્ટ કન્સિડર કરેલ છે પોઈન્ટ Q, એન્ડ આ જે પોઈન્ટ P છે તે શું છે સ્લાઇડર. સો ધીસ પોઈન્ટ P એન્ડ પોઈન્ટ Q વિલ ઓવરલેપ ઇચ અધર એટ સર્ટેન પોઈન્ટ ઓફ ટાઈમ. અમુક ટાઈમ આવશે ત્યારે પોઈન્ટ પી અને પોઈન્ટ ક્યુ છે તે ઓવરલેપ થઈ જશે, એ બંને સેમ પોઈન્ટ છે એ રીતે એક્ટ કરશે. બટ એકચ્યુઅલી પોઈન્ટ પી ઇઝ સ્લાઇડર એન્ડ પોઈન્ટ ક્યુ ઇઝ અ પોઈન્ટ ઓન લિંક એ આર. યુ કેન સે લિંકેજીસના નામ ધ્યાન રાખજો. ધીસ એ આર ઇઝ સ્લોટેડ લીવર, ધીસ પી ઓ ઓર યુ કેન સે ઓ પી લિંક ઇઝ અ ક્રેન્ક, ધીસ આર એસ is connecting rod, this S is a slider, one more or you can say cutting tool is connected over here, and this is the frame. એક સિલિન્ડર બતાવેલું હતું વિડીયોમાં જેની અંદર આ સ્લાઇડર છે તે મૂવ થતું હોય છે. સો ધીસ ઇઝ અ ફિક્સ્ડ ફ્રેમ. યુ કેન સે આ જે લિંક ઓ એ દેખાય છે અને આ જે લિંક જી દેખાય છે દેટ ઇઝ અ ફિક્સ્ડ લિંક. So now we are going to study velocity analysis for this crank and slotted lever mechanism, or you can say quick return mechanism, with the help of graphical method. આપણે graphical method નો use કરીશું velocity diagram construct કરવા માટે for crank and slotted lever mechanism. Okay. So procedure શું હશે જે બધા માટે common હતી તે જ procedure આપણે follow કરીશું. જેટલી પણ ફિક્સ લિંક છે, આ લિંક જી કન્સિડર કરી લો, આ લિંક ઓ એ કન્સિડર કરી લો, કે ધીસ આર ફિક્સ્ડ લિંક. તો ફિક્સ લિંકની વેલોસિટી કેટલી હશે? ઝીરો ઓબ્વિયસલી. સો લેટ મી હાઈડ ઇટ. સો જેટલી પણ ફિક્સ લિંક છે તેને આપણે એક કોમન પોઈન્ટ વડે ઇન્ડિકેટ કરીશું, બીકોઝ વેલોસિટી is zero for fixed linkages. This point is actually point A, you can say, or this point A is point O, you can see, and this is point
पॉइंट ओ एंड फिर पॉइंट जी। तो फ्रॉम फिगर वी कैन से दिस जी ए ओ आर ऑन फिक्स लिंक, ओके, सो देयर वेलोसिटी विल बी जीरो। सो दिस पॉइंट विल एक्चुअली ओवरलैप ईच अदर, दिस जी ओ एंड ए, दे ऑल फॉल ऑन ईच अदर, मीन्स दे आर कोइंसाइडिंग पॉइंट। सो एंड ऑन वेलोसिटी डायग्राम, वेलोसिटी ऑफ पॉइंट ए ओ एंड दिस पॉइंट जी is shown by simple point because it is zero. Then now if I want to find the velocity of other linkages, तो आपने जो बीजा प्रॉब्लम्स में आगर करेलू हतु, तो फर्स्ट आप वी आर स्टार्टिंग विथ दिस क्रेंक, बिकॉज क्रेंक नो आपने एंग्युलर वेलोसिटी आपेली हती। तो टू फाइंड द वेलोसिटी ऑफ क्रेंक व्हाट वी आर डूइंग, वी आर ड्रॉइंग परपेंडिकुलर लाइन टू दिस क्रेंक and it is passing from point O, and this is not my main line, so I am representing it with a lighter color shade. So now I know the direction that yeah, jet crank che deni velocity a line upar j kase aavshe, either niche or upar. Suppose apne apelu hoy ke crank che is rotating in counter clockwise direction, a direction, अदरवाइज वो आप लोग क्लॉकवाइज डायरेक्शन। तो क्लॉकवाइज डायरेक्शन कंसीडर करिए तो आपनी वेलोसिटी कई डायरेक्शन में आवश्यक क्रेंकनी अहियाँ थी ऊपर जती डायरेक्शन, एंड इट विल बी रिप्रेजेंटेड बाय अ वेक्टर, एक वेक्टर थी आपने रिप्रेजेंट करवानो आवश्यक। एनी लेंथ कई रीते आपने ख्याल आवश्यक, अपने कोई पण पॉइंट छे क्रेंक छे तेनी एंग्युलर वेलोसिटी आपने આપેલી હશે, ક્રેન્કની એંગ્યુલર વેલોસિટી આપેલી હશે આપણને, અને એની ઉપરથી આપણે રિલેશન છે એંગ્યુલર વેલોસિટી અને લિનિયર વેલોસિટી વચ્ચેનું, વી ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ઇન્ટુ આર, ધેર આર ઇઝ લેન્થ ઓફ ધીસ લિંક ઓપી, તો એની ઉપરથી આપણને આ જે વેલોસિટી છે તેની વેલ્યુ મળી જશે. ધીસ ઇઝ એકચ્યુઅલી વેલોસિટી ઓફ પોઈન્ટ પી વિથ રિસ્પેક્ટ ટુ ઓ. રે આ ડાયરેક્શનમાં આવશે. નાવ નેક્સ્ટ કઈ લિંકની વેલોસિટી આવશે? લિંક એ આર ઓર વેલોસિટી ઓફ લિંક ક્યુ વિથ રિસ્પેક્ટ ટુ પી પણ તમે ફાઇન્ડ કરી શકો છો. ઇફ આ લિંક એ આરની વેલોસિટી ફાઇન્ડ કરવાની કીધી હોય તો કઈ ડાયરેક્શનમાં આવશે? ઇટ ઇઝ પરપેન્ડિક્યુલર ટુ ધીસ લિંક, અને ક્યાંથી પાસ થશે? પોઈન્ટ એ માંથી. તો ધીસ ઇઝ આપણે એની એક્ઝેક્ટ લેન્થ ખ્યાલ નહીં હશે બીકોઝ આપણને એની વેલોસિટી નથી આપેલી, બરાબર. આપણને ખાલી એની લાઇન ઓફ એક્શન ખબર છે કે એની લાઇન ઓફ એક્શન અહીંયા આવશે અને કઈ ડાયરેક્શનમાં આવશે? રાઇટવર્ડ તરફ જતી ડાયરેક્શનમાં. હવે પોઈન્ટ આર લોકેટ કરવો હોય તો કઈ રીતે લોકેટ કરી શકાય? કોઈને આઈડિયા ખરો? ટુ ફાઇન્ડ અ વેલોસિટી ઓફ પોઈન્ટ આર, એન ફર્સ્ટ વી હેવ ટુ ગો ટુ વેલોસિટી ઓફ પોઈન્ટ ક્યુ. આ જે પોઈન્ટ ક્યુ છે તેની વેલોસિટી આપણને ખ્યાલ હશે વિથ રિસ્પેક્ટ ટુ પોઈન્ટ પી, બીકોઝ તમે જુઓ છો કે પોઈન્ટ પી છે અમુક ટાઈમ પર એ પોઈન્ટ ક્યુ સાથે ઓવરલેપ થતો હોય, બરાબર. તો પોઈન્ટ ક્યુ ની વેલોસિટી વિથ રિસ્પેક્ટ ટુ પી આપણને ખ્યાલ હશે, અને પોઈન્ટ તમે ખાલી લિંક આટલી કન્સિડર કરો, એ ક્યુ જેટલી લિંક કન્સિડર કરો, તો એની વેલોસિટી કઈ ડાયરેક્શનમાં આવશે? અગેઇન જે લિંક એ ક્યુ છે તેને પરપેન્ડિક્યુલર ડાયરેક્શનમાં. તો અહીંયા જે લિંક એ ક્યુ કન્સિડર કરો કે લિંક એ આર કન્સિડર કરો, એ બંનેની વેલોસિટી આ એક કોમન લાઇન ઉપર આવશે, બરાબર. આ એક કોમન લાઇન ઉપર આવશે, તો ઇટ વિલ બી ઓન ધીસ, આ લાઇન પર જ આવશે.
वेलोसिटी ऑफ पी विथ रिस्पेक्ट टू क्यू फाइंड करी हो, तो हमें पॉइंट पी तमें पर फोकस करो, पॉइंट पी ऊपर, तो पॉइंट पी इज बेसिकली अ स्लाइडर। पॉइंट पी છે તે શું છે, આ જે બ્લુ કલર ની લિંક છે તેની ઉપર અપ એન્ડ ડાઉન મૂવમેન્ટ કરે છે પોઈન્ટ પી, બીકોઝ ઇટ ઇઝ અ સ્લાઇડર। તો પોઈન્ટ પી ની વેલોસિટી ફાઇન્ડ કરવાનું કહું તમને, તો એ ક્યાં આવશે, ઇટ ઇઝ ઓન ધીસ લાઇન પી ક્યુ ઓનલી। ઇટ વિલ બી પેરેલલ ટુ પેરેલલ ટુ ધીસ લાઇન, કે આ જે લિંક એ આર છે તેને પેરેલલ જ હશે પોઈન્ટ પી ની વેલોસિટી, બીકોઝ પી શું છે, સ્લાઇડર, અને સ્લાઇડર ની વેલોસિટી આપણને ખ્યાલ છે ઇટ ઇઝ ઇન અ સ્ટ્રેટ લાઇન, તો આ પણ આપણો રેફરન્સ લાઇન છે। તો આ જે લાઇન છે અને આ લાઇન, આ બંનેના ઇન્ટરસેક્શન પર આપણને શું મળશે, પોઈન્ટ ક્યુ। ઇફ યુ ફાઇન્ડ ધ ઇન્ટરસેક્શન ઓફ ધીસ લિંક ધીસ લિંક, ધેન વી કેન ફાઇન્ડ ધીસ પોઈન્ટ ક્યુ એકચ્યુઅલી। તો આ બે લાઇનના ઇન્ટરસેક્શન પર તમને પોઈન્ટ ક્યુ મળી જશે। ઇફ યુ કનેક્ટ ધીસ ઇન વેક્ટોરિયલ ફોર્મ ઇટ વિલ બી કનેક્ટેડ લાઈક ધીસ, જેમાં આ વેલોસિટી છે ઇઝ એકચ્યુઅલી વેલોસિટી ઓફ પોઈન્ટ ક્યુ વિથ રિસ્પેક્ટ ટુ પી, એન્ડ આ જે વેલોસિટી છે ધેટ ઇઝ એકચ્યુઅલી વેલોસિટી ઓફ પોઈન્ટ ક્યુ વિથ રિસ્પેક્ટ ટુ કે। વેલોસિટી ઓફ ક્યુ ઓકે, તો આ રીતે આપણને પોઈન્ટ ક્યુ છે તે મળશે, બીકોઝ પોઈન્ટ પોઈન્ટ પી છે સ્લાઇડર, સ્લાઇડર છે તે કેવું કે આ લિંક બ્લુ કલરની લિંક છે તેની ઉપર જ મૂવ થશે। તો અત્યારે આ મોમેન્ટ પર આપણે જોઈએ તો એની વેલોસિટી ક્યાં આવવી જોઈએ, આઈધર ડાઉન ઓર અપ, બેમાંથી એક આવવી જોઈએ। તો એના ઉપરથી આપણને એની ડાયરેક્શન એટલીસ્ટ ખ્યાલ છે, મેગ્નિટ્યુડની ખ્યાલ હોય તો એની, પણ એની ડાયરેક્શન એટલીસ્ટ ખ્યાલ છે ઇન ડાયરેક્શન આ ડાયરેક્શનમાં, એન્ડ પોઈન્ટ ક્યુ છે તેની પણ વેલોસિટીની ડાયરેક્શન ખ્યાલ છે, પછી એ બે ડાયરેક્શન ઇન્ટરસેક્ટ થાય જ્યાં થાય છે તો એ પોઈન્ટ આપણને પોઈન્ટ ક્યુ લોકેટ કરી આપશે, અને આપણે પોઈન્ટ્સને કનેક્ટ કરીશું ધેન ઇટ વિલ ગીવ અ વેક્ટર, અને આ વેક્ટરની લેન્થ મેઝર કરીશું એટલે આપણને એની વેલોસિટી મળી જશે। તો નાવ આપણી પાસે પોઈન્ટ ક્યુની વેલોસિટી છે, મીન્સ આ પોઈન્ટની, હવે આ જે લિંક છે એ ક્યુ આર, એની ઉપર જ આગળ જતા પોઈન્ટ આર આવે છે। તો હવે જે પેલો કોન્સેપ્ટ હતો કે એક જ લિંક ઉપર ત્રણ પોઈન્ટ હોય અને બે કોઈ બે પોઈન્ટની વેલોસિટી અને લેન્થ, મીન્સ લિંકની લેન્થ ખબર હોય તો આપણે થર્ડ પોઈન્ટની વેલોસિટી ફાઇન્ડ કરી શકીએ છીએ। પેલું જે ઇક્વેશન હતું કે સ્મોલ એ ક્યુ ડિવાઇડેડ બાય સ્મોલ એ આર ઇઝ ઇક્વલ ટુ કેપિટલ એ ક્યુ ડિવાઇડ બાય કેપિટલ એ આર, લેટ મી રાઇટ ઓવર હિયર યુ કેન બેટર અન્ડરસ્ટેન્ડ, સ્મોલ એ ક્યુ ડિવાઇડ બાય સ્મોલ એ આર ઇઝ ઇક્વલ ટુ કેપિટલ એ ક્યુ કેપિટલ એ આર, કે આ ઇક્વેશન આપણે ઓલરેડી યુઝ કરી ચૂકેલા છે સ્લાઇડર ક્રેન્ક અને ફોર બાર બંનેમાં, જે અહીંયા પણ એપ્લિકેબલ છે કે અહીંયા પોઈન્ટ એ ક્યુ અને આર તમે જુઓ તો એક સેમ લિંક ઉપર જ છે, કે સો વી કેન અપ્લાય ધીસ ઇક્વેશન સ્મોલ એ ક્યુ, સ્મોલ એ ક્યુ ક્યાં આવશે, વેલોસિટી ડાયાગ્રામ ઉપર, સ્મોલ એ ક્યુ આની લેન્થ આપણને ખબર છે વેલોસિટી ડાયાગ્રામ પર આપણે મેઝર કરી શકીએ છીએ, કેપિટલ એ ક્યુ આની લેન્થ પણ આપણને આપેલી હશે પ્રોબ્લેમમાં, કેપિટલ એ આર આ જે લિંક છે બ્લુ કલરની તેની લેન્થ છે એ પણ આપેલી હશે, તો આમાં અનનોન ક્વોન્ટિટી શું બચે છે એ આર, તો એ આર ક્યાં આવશે, આ પોઈન્ટ એ અને આર અહીંયા કશે આવશે, ઓકે આ ઇક્વેશન ઉપરથી તમે સ્મોલ એ આર છે તે ફાઇન્ડ કરી શકો છો,
एंड आफ्टर फाइंडिंग इट यू कैन प्लेस द पॉइंट ऑन दिस लाइन. सो दिस इज एक्चुअली स्मॉल आर एंड आर जे वेक्टर छे इट इज वेलोसिटी ऑफ पॉइंट आर विथ रिस्पेक्ट टू ए. જે મોટો વેક્ટર છે ધેટ ઇઝ વેલોસિટી ઓફ આર વિથ રિસ્પેક્ટ ટુ એ એન્ડ ધીસ ઇઝ પોઈન્ટ આર. તો આ ઇક્વેશન પરથી તમે આ જે વેક્ટર એ આર છે તેની લેન્થ ફાઇન્ડ કરશો એન્ડ ફાઇન્ડ કર્યા પછી અહીંયા ડ્રો કરશો તમે, બરાબર. નાવ યુ હેવ ધી વેલોસિટી ઓફ પોઈન્ટ આર. નાવ ઇફ હાઉ ટુ ફાઇન્ડ ધીસ વેલોસિટી ઓફ ધીસ લિંક આર એસ, ઓર યુ કેન સે velocity of point S with respect to R. So similarly, જે આપણે અહીંયા કોન્સેપ્ટ યુઝ કરેલો છે, અહીંયા બીજો સ્લાઈડર છે. ઓકે, આ મિકેનિઝમમાં બે સ્લાઈડર આવશે, એક તો પોઈન્ટ P છે અને બીજો પોઈન્ટ S છે. તો હવે સ્લાઈડર માટે મેં કીધું કે સ્લાઈડર માટે આપણે શું કરીશું, પેરેલલ લાઇન્સ યુઝ કરીશું. તો વીલ યુઝ ડ્રો અ લાઇન પેરેલલ ટુ ધીસ સ્લાઇડિંગ ડાયરેક્શન એન્ડ વીલ પાસ ટુ ધીસ પોઈન્ટ G. આપણી મેઇન લાઈન નથી એન્ડ ધીસ ઇઝ લાઇટર છે. તો આપણને ખબર છે કે આ પોઈન્ટ એસ છે તેની વેલોસિટી આ લાઈન પર જ કરશે, આવશે આઈધર આ ડાયરેક્શનમાં જતું અથવા તો પાછળની ડાયરેક્શનમાં. અહીંયા આ કેસમાં આપણને આમાં આગળની બાજુ જતી ડાયરેક્શનમાં, પણ એની મેગ્નિટ્યુડ કેટલું છે તે આપણને નથી ખ્યાલ. સો નાવ વોટ વી કેન ડૂ, તો હવે આપણે આ લિંક કન્સિડર કરીશું, લિંક આર એસ. લિંક આર એસ ની વેલોસિટી છે, ઇટ ઇઝ અ લિંક. તો લિંક ની વેલોસિટી કેવી હશે, પરપેન્ડિક્યુલર ટુ ધેટ લિંક એન્ડ વી વિલ પાસ ધીસ લાઇન ફ્રોમ પોઈન્ટ આર. પોઈન્ટ આર માંથી પાસ કરીશું એન્ડ ધીસ ઇઝ નોટ માય મેઇન લાઇન, એને હાઇલાઇટ કરી. નાવ આ જે આર વાળી લાઇન છે અને આ જે હોરિઝોન્ટલ લાઇન છે એ બંનેના ઇન્ટરસેક્શન પર જે પોઈન્ટ મળે છે ધેટ ઇઝ પોઈન્ટ એસ. આ જે પોઈન્ટ છે ઇટ ઇઝ એકચ્યુઅલી પોઈન્ટ એસ. તો નાવ આઈ હેવ ધ પોઈન્ટ એસ. તો સિમ્પલી ખાલી કનેક્ટ કરીશું પોઈન્ટ જી ને એસ વડે અને પોઈન્ટ આર ને એસ વડે. તો આ જે વેલોસિટી છે ઇટ ઇઝ બેઝિકલી વેલોસિટી ઓફ પોઈન્ટ એસ વિથ રિસ્પેક્ટ ટુ આર. આ જે વેલોસિટી છે ઇટ ઇઝ વેલોસિટી of point S with respect to G. So this is how we can construct the velocity diagram for crank and slotted lever mechanism. તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની કે જ્યાં પણ સ્લાઇડર આવતા હોય, આ મિકેનિઝમમાં બે સ્લાઇડર છે, પોઈન્ટ એસ અને પોઈન્ટ પી. સ્લાઇડર છે તે જે મૂવ થતા હોય તે એક સ્ટ્રેટ લાઇનમાં જ મૂવ થવાના છે. સ્લાઇડરની વેલોસિટી સ્ટ્રેટ લાઇન ઉપર આવશે. આ પોઈન્ટ એસની વેલોસિટી કરો તો અહીંયા હોરિઝોન્ટલ છે. પોઈન્ટ પીની વેલોસિટી કરો તો પોઈન્ટ પીની વેલોસિટી છે તે આ લિંક એઆરને પેરેલલ હશે. આ જે વેલોસિટી છે તે વેલોસિટી સ્લાઇડરની પરથી મળશે. અને બાકીની જેટલી પણ લિંકેજીસ છે, આ બધી લિંકેજીસ, આ યલો, ગ્રીન, બ્લુ એન્ડ બ્લેક, આ બધી લિંકેજને લિંકેજીસ છે તેની વેલોસિટી લિંકેજને પરપેન્ડિક્યુલર હશે. તમારે ખાલી આટલો કોન્સેપ્ટ ખ્યાલ રાખવાનો છે. બાય યુઝિંગ ધીસ કોન્સેપ્ટ યુ કેન ડ્રો વેલોસિટી ડાયાગ્રામ લાઈક ધીસ.